FM 95 રેડિયો 1 પર તમારી સાથે હું છું પૂજા, અને વાચિકમનો સમય થયો છે, જ્યાં આ અઠવાડિયે આજે હું આપના માટે વાંચવાની છું શ્રી જયંતિ દલાલની ટૂંકી વાર્તા અડખે પડખે, એનો ત્રીજો ભાગ. આ વાર્તા કાલી અને રામાવતાર નામના એક ગરીબ યુગલની વાર્તા છે કે જે ઘણા વર્ષો પછી ફિલ્મ જોવા જાય છે. એમની પાસે ફિલ્મ જોવા જેટલા પણ પૈસા નથી, પણ આજે કોણ જાણે કેમ રામાવતાર પોતાની પત્ની કાલી અને બાળકી પર વરસી પડ્યો છે. એમને ફિલ્મ જોવા તો લઈ જ જાય છે, એ પણ પાછો રિક્ષામાં, અને સાથે ફિલ્મની ટિકિટ લીધા પછી વીજળીથી બનતો આઈસ્ક્રીમ ખાવા પણ લઈ જાય છે, એ પણ શહેરની શ્રેષ્ઠ જગ્યાએ. આવું કેવી રીતે શક્ય બને, જાણીએ આગળ. બધા એમના સામું જોતા હશે કે નહીં એ તો કોઈ કહી શકે નહીં, પણ કાલીને તો આ બધા જ જાણે તાકી તાકીને પોતાને જોઈ રહ્યા હોય એમ લાગ્યું. એમની આંખમાં આટલું ઝેર કેમ લાગે છે? પોતે એમના જેવા ફક્કડ કપડાં પહેર્યા નથી, ટાપટીપ કરી નથી, સિનેમાની એક્ટ્રેસો ખાય નાખે છે એવા નિશાસા ખાતા નાખતા આવડતા નથી, એટલે પોતે મોટરવાળા નથી, ધણી ઓફિસનો દરવાન છે, ગરીબ છે, એટલે રામાવતારે એક ક્ષણ થોભીને ચારે બાજુ નજર નાખી. ક્યાંય ત્રણ જગા એક જ ટેબલ પર ખાલી ન દેખાઈ. પેલા ખૂણાના ટેબલ પર બે ખુરશી ખાલી હતી. બક્કુને ખોળામાં લઈ લેશું, એ ગણતરીએ એ આગળ વધ્યો. ત્યાં આવે છે, ટેબલ પાસેની ખુરશી પર બેઠેલા ભાઈએ રામાવતારને કહ્યું. ત્યારે અવાજ તદ્દન મીઠો હતો એમ તો નહીં કહી શકાય. અત્યારે તો ખાલી છે ને? રામાવતારે કાલીને ખાલી ખુરશી તરફ બેસી જવાનો ઈશારો કર્યો અને પોતે બક્કુને ખોળામાં લઈને બેઠો. મિસ્તર, આ ઠીક નથી, પેલા ભાઈ બોલ્યા. રામાવતારે એના સામું જોયા વિના જ બક્કુને પૂછ્યું, આઈસ્ક્રીમ? અને બક્કુ આઈસ્ક્રીમનું નામ સાંભળતા જ મલકી પડી. બક્કુ મલકી એ કાલીને ગમ્યું, પણ પેલા ભાઈની આંખમાંથી અંગારા ઝરતા હોય એમ એને લાગ્યું. મેં કહ્યું કે અહીં બહેનો આવે છે, પણ તમે તો બેસી જ ગયા, જરા સભ્યતા જેવું તો. પેલા ભાઈ હજુ આગળ બોલત, પણ એમની નજર રામાવતારની નજર સાથે ટકરાઈ અને નજરમાંથી એમને આગળ ન બોલવાની જ પ્રેરણા મળી. એ આગળ ન બોલ્યા એટલે રામાવતારે પણ કશું બોલવું જરૂરી નથી એમ માન્યું. પણ કાલીથી ન રહેવાયું, આવવાની હોય તો ઘણી જગ્યા છે અહીંયા. સાધારણ રીતે ચાલીના પાણીના નળ પર પણ અવાજ ન કરનારી કાલીને વળી જીભ ક્યાંથી આવી? રામાવતારને એનું અચરજ થતું હતું. મૂછ આગળ સહેજ મલકીને વગર બોલીએ જાણે કાલીને મૂંગી રહેવા કહ્યું. કાલી એને ઉત્તેજન સમજી બેઠી. જાણે પાટલૂન પહેર્યું એટલે અડધી દુનિયાનું રાજ મળ્યું, મોટા લપટન. રામાવતારના મોં સામું જોતી જાય અને બોલતી જાય. બે વસ્તુ એક સાથે બની. બીજા ટેબલ પરથી કોકે પેલાને ઘાંટો પાડીને કહ્યું, અરે ત્યાં મિલની કેન્ટીનમાં કેમ બેઠો છે? અને અહીં રામાવતારના ચહેરા પરનો પેલો મલકાટ અલોપ થયો. નજરમાં કાંક ધાર આવી અને આવી એવી જાણે સમાવી. પેલો ત્યાંથી ઉઠીને ચાલતો થયો. કાલી આને પોતાનો વિજય સમજીને મલકી. એને હતું કે રામાવતાર હવે ખોળામાં બેઠેલી બક્કુને પેલી ખાલી પડેલી ખુરશી પર બેસાડશે, પણ રામાવતારે તો બક્કુને ખોળામાં જ બેસાડી રાખી. કાલીને આ ન સમજાયું. મનને એક ખૂણે પરણ્યો પાણીમાં બેસી ગયો હોય એવું પણ એને લાગવા માંડ્યું. વાઘ જેવો માણસ આમ કેમ બકરી બે થઈ ગયો? કશું સમજાયું નહીં, અને સમજાય નહીં ત્યારે બોલવું નહીં, એમાં આવી જગ્યાએ તો બોલવું જ નહીં. આ બધાનું ચાલે તો તે બહાર કાઢે એટલું જ નહીં, પણ તગેડીને છેક ચાલે મૂકી આવે. રૂડો પ્રતાપ ગાંધીનો કદાચ આઝાદી પછીના તરતના સમયમાં લખાયેલી આ વાર્તા છે, જ્યાં એક ગરીબ યુગલ પહેલી વાર પોતાના પૈસે ખર્ચો કરીને એક ફિલ્મ જોવા જાય છે અને શહેરની સર્વશ્રેષ્ઠ જગ્યાએ આઈસ્ક્રીમ ખાવા જાય છે. પણ ત્યાં કહેવાતા સુધરેલા સમાજના પૈસાવાળા લોકોના રોષનો એ લોકો ભોગ બને છે. વાર્તામાં આગળ શું થાય છે જાણો વાચિકમમાં.
માણો શ્રી જયંતિ દલાલની ટૂંકી વાર્તા અડખે પડખે. રેડિયો વન પર તમારી સાથે હું છું પૂજા. સ્ટે ટ્યુન્ડ. 100% રેટ્રો સ્ટેશન એફએમ 95 રેડિયો વન પર તમારી સાથે હું છું પૂજા અને વાચિકમમાં આપના માટે વાંચી રહી છું શ્રી જયંતિ દલાલની એક ટૂંકી વાર્તા જેનું નામ છે અડખે પડખે. આ વાર્તામાં અત્યાર સુધી આપણે જોયું કે કાલી અને રામાવતાર એક ગરીબ યુગલ ઘણા વર્ષો પછી ફિલ્મ જોવા જાય છે. 2 વર્ષના કાલીના કકળાટને અંતે એનો પતિ રામાવતાર ખબર નહીં ક્યાંથી પણ ઘણા પૈસાની જોગવાઈ કરી લાવે છે અને માત્ર ફિલ્મ જ નહીં પણ કાલીને અને એની દીકરીને વીજળીથી બનતો આઈસ્ક્રીમ પણ ખવડાવે છે, એ પણ શહેરની સર્વશ્રેષ્ઠ જગ્યાએ. આ જગ્યાએ જતા એ લોકો કહેવાતા ઉપલા સમાજના ઘણા બધા લોકોની ઈર્ષ્યાનો અને એમના ગુસ્સાનો ભોગ પણ બને છે. ઘણી વખત તો લોકો એમને મિલની કેન્ટીનમાં બેઠેલા નીચલા લોકો સાથે પણ સરખાવે છે. પણ રામાવતાર આ દરેક વાતને નજરઅંદાજ કરી અને પોતાના પરિવાર સાથે ત્યાં આઈસ્ક્રીમની મજા માણે છે. હવે આગળ આઈસ્ક્રીમ આવ્યો. રામાવતારે બકુને ખવરાવ્યો, કાલીએ પણ ખાધો. આ વીજળીથી બનાવતા હશે એટલે વિશેષ ઠંડો લાગતો હશે, સ્વાદ પણ જુદો છે. ખવાઈ ગયો એટલે ઊભા થયા, પણ બક્કુને રામાવતારે તેડી જ રાખી. કદાચ ભીડને લીધે હશે કે પછી ઠેસ બેસ ન વાગે એટલા માટે પણ હશે. થડા પાસે પૈસા આપીને બંને બહાર નીકળ્યા. ત્યારે ત્યાં તો એટલી જ ભીડ હતી. ફક્કડ ફક્કડ કપડાં પહેરેલા જુવાનિયા ત્યાં પોતાનો વારો ક્યારે આવે એની ઇંતજારીમાં ઊભા હતા. આ લોક ત્યાંથી નીકળ્યા ત્યારે લોક એમને નીકળતા જોઈ રહ્યા હોય એમ કાલીને લાગ્યું. આ તે પેરેડાઇઝ કે ઘણા મિલની કેન્ટીન, કોક પોતાના સામુ જોઈને બોલ્યું અને કાલીના મોંમાંથી આઈસ્ક્રીમનો સવાદ જતો રહ્યો. રામાવતાર આગળ અને પોતે પાછળ એમ ચાલીને પાછા સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર બતાવતા સિનેમાના લગભગ ખાલી ચોગાનમાં એ લોકો આવ્યા. અને અત્યાર લગી અચાનક ચૂપ રહેલો રામાવતાર હવે બોલ્યો, લે હવે આ તારી શાણી દીકરીને, કહીને એણે બક્કુને કાલી સામે ધરી. કાલીએ જોયું રામાવતારનું પહેરણ અને ધોતિયું બધું ભીનું હતું. ત્યારે આ કારણે એ ચૂપ હતા, આ કારણે એમણે બક્કુને તેડી રાખી હતી. તારામતીને પડતા કષ્ટ અને હરિશ્ચંદ્રની ટેક તથા વિશ્વામિત્રની કરડાકી, એ બધું જોતા જોતા કાલી આજના દિવસના એના અવનવા અનુભવને ભૂલી ગઈ. પણ રોહિતને ઉચકીને લઈ જતી તારામતીના હૈયા ફાટ વિલાપ વખતે એની આંખમાં આંસુ આવ્યા. તો સાથે આજ લગી ન આવેલો એક વિચાર પણ આવ્યો, હરિશ્ચંદ્ર પોતાની ટેક રાખવા બધું કરે એ સમજાય, પણ તારામતીએ પુત્ર સાથે વેચાવાનું પસંદ કેમ કર્યું હશે? વિચાર આવ્યો એવી જ કાલી ચમકી. પહેલા તો પોતાની જાત પર ધિક્કાર છૂટ્યો, વિચાર આગળ વધે ત્યાં તો ભગવાને પ્રસન્ન થઈને રોહિતને સજીવન કર્યો, રાજપાટ પાછું મળ્યું, બધી લીલા લહેર થઈ અને સત્યનો જય થયો. ફિલ્મ પૂરી પણ થઈ, છૂટ્યા અને બહાર નીકળ્યા ત્યારે સાંજ પડવા આવી હતી. દીવા વિશેષ તેજથી ઝગમગતા હતા. રસ્તા પર ભીડ પણ એટલી જ, સામે 420 જોવા પડા પડી વિશેષ. સત્યવાદી રાજા હરિશ્ચંદ્રનું બોધદાયી ચિત્રપટ જોવા ઓછા જ લોકો આવવાના હતા અને હવે તો ત્યાં પાર્ટીઓ બદલાતું હતું. જવાનું આ હવે કયું આવે છે? આવું આજના જમાનામાં ના ચાલે, ચપટી મારો ને ધનનો ઢગલો થાય એવું જોઈએ. ભીડમાંથી પસાર થતા હતા ત્યારે આસપાસથી આ સાંભળવા પણ મળ્યું. જતા જતા 420નું મોટું પાટિયું હવે વીજળી દીવાથી ઝગમગતું હતું. તે બંનેએ જોયું. બકુ કાલીને ખભે માથું ઢાળીને ઊંઘી ગઈ હતી. રહી ગયું આ જોવાનું, રામાવતારથી બોલાઈ ગયું, એમાં શું, ફરી વાર કોક દાડો. રામાવતારે કાલી સામે જોયું, મલકી પડીને બોલ્યો, તારી તો જબાન ખુલી ને તમારી વખતસર બંધ થઈ. રામાવતાર હસ્યો, તે કઈ રીતે બોલું, આ તારી દીકરીએ? અને બંને હસી પડ્યા. પણ પેલો મોટો લપટન, હા બાપ 1,40,000 નાકમાં તો ઊંટના ઊંટ ચાલ્યા જાય એટલી ગંધ માતી નથી, પણ એ આ નજરે કેમ જોતા હતા? આપણે માણસ છીએ, કાલી બોલી, એ જનાવર આપણને માણસ નથી ગણતા,
ગરીબ છીએ એટલે સાથે જાતે હાથે મહેનત કરીએ છીએ ને એટલે. બસમાં ભીડ હતી એટલે સાથે બેસવાનું ના મળ્યું. ચાલથી થોડે દૂર બસ થોભેથી બક્કુને ઉંચકીને બંને ઘર બાજુ જવા નીકળ્યા. આમ કાલી અને રામાવતાર બંનેનો ફિલ્મ જોવાનો આજે અનુભવ છે તે અહીંયા પૂરો થયો. પણ હજી એક પ્રશ્ન તો ત્યાંનો ત્યાં જ રહ્યો કે રામાવતાર પાસે આટલા બધા પૈસા આવ્યા ક્યાંથી. જાણો આગળ માણુષી જયંતિ દલાલની ટૂંકી વાર્તા અડખે પડખે વાચિકમમાં. રેડિયો વન પર તમારી સાથે હું છું પૂજા. સ્ટે ટ્યુન્ડ FM 95 રેડિયો વન. ટ્યુન ઇન કર્યું છે તમે. તમારી સાથે હું છું પૂજા અને વાચિકમમાં આપના માટે આજે વાંચી રહી છું શ્રી જયંતિ દલાલની ટૂંકી વાર્તા અડખે પડખે. કાલી અને રામાવતાર નામના એક યુગલની આ વાત છે. ગરીબ યુગલ છે જેમના માટે ફિલ્મ જોવું એક સપનું છે. પણ આજે કોણ જાણે કેમ રામાવતાર પાસે ક્યાંકથી એટલા પૈસા આવી ગયા છે કે એ કાલીને સામેથી ફિલ્મ બતાવવા પણ લઈ જાય છે, એ પણ રિક્ષામાં બેસાડીને. સાથે વીજળીથી બનતો આઈસ્ક્રીમ ખવડાવે છે શહેરની સર્વશ્રેષ્ઠ જગ્યાએ. આમ કરવા જતાં એ લોકો ઘણા લોકોની ઈર્ષાનો અને ઘણા લોકોના ગુસ્સાનો ભોગ પણ બને છે. પણ છેવટે ફિલ્મ જોઈ, આઈસ્ક્રીમ ખાઈ અને દિવસને અંતે બસમાં બેસીને ઘરે પાછા ફરે છે. હવે આગળ બસમાં ભીડ હતી એટલે સાથે બેસવાનું ન મળ્યું. ચાલથી થોડેક જ દૂર બસ થોભેથી બક્કુને ઉંચકીને બંને જણા ઘર બાજુ નીકળ્યા અને કાલીએ જ વાત કાઢી, આઈસ્ક્રીમ તો બહુ ઠંડો બાપ. અરે એ વળી કેવો આઈસ્ક્રીમ, મેનેજર સાહેબને ત્યાં મશીન છે એમાં આઈસ્ક્રીમ બને છે, એનું નામ આઈસ્ક્રીમ કહેવાય. એ તો ખાધો હોય ને ખબર. આજે કાંક ચગી છે ને, આ હરીશચંદ્ર જોઈને આટલી ચગી છે તો પછી 420 જોઈ હોત તો શુંનું શું થાત, ધરતી પર પગ પણ ના મૂકતી હોત. અને કાલીને પોતાની આજના દિવસની પહેલી ગૂંચ યાદ આવી. બોલો તમે ખરું બોલવાના, એ તો તું શું પૂછે છે એના પર આધાર રાખે છે. રામાવતાર હસ્યો, તું એ દોસ્ત આ એક ફિલ્મ જોઈ એમાં બદલાઈ ગઈ, નહીતર વળી સીધું પૂછવાને બદલે આમ બોલે ખરી. કાલીને રામાવતારના અવાજ પરથી એ અત્યારે ખુશમિજાજ છે એની ખાતરી થઈ. છતાં પણ ઘર પાસે આવતા માથે ઓઢેલા ઘૂમટા વચ્ચે બે આંગળીથી ફાટ પાડીને એણે રામાવતાર સામે જોઈ લીધું. ખરી વાત, ખુશમિજાજ. તો ખરું કહો, આ ફિલ્મ બતાવવાનું મન તમને ક્યાંથી થયું? કાલીએ જોયું તો રામાવતારનો ચહેરો સહેજ ગંભીર બન્યો. તારે ખરું જ જાણવું છે? આના મનમાં કાંક ખટકે છે એટલું કાલીને લાગ્યું અને એના પોતાના મનમાં જ ભાંજગડ ઊભી થઈ. હા કહું કે ના કહું, ખરું જાણવું હોય ત્યારે જ તો માણસ પૂછે ને. કઈ રીતે બોલાઈ ગયું એ તો કાલીને પણ ન સમજાયું, પણ હા ના કર્યા વિના જ આગ્રહપૂર્વક કહ્યું એનો આનંદ થયો. પૈસા આવ્યા? પૈસા આવ્યા ક્યાંથી? કોક દત્તક ઓછો લેવાનો હતો તે વારસામાં મળે તો? મેનેજર સાહેબે બક્ષિશ આપી? એ શું બક્ષિશ આપવાના હતા? તો સાપ છાપરે સોનાનો હાર નાખી ગયો? ના. તો સીધું કહો ને. મૂંઝાયેલી કાલીએ રામાવતાર સામે જોયું. એના મોં ફાટ આગળ મરકલું રમતું હતું, પણ કાલીને એ મરકલું દઝાડી ગયું. એ આનંદ મસ્તી કે ખુમારીનું નહોતું, નજર નિતરતી નહોતી, નજરમાં એક પ્રકારની નફટાઈ હતી. અને ક્યાંથી ખ્યાલ આવ્યો એ તો બિચારી કાલીને પણ ન સમજાયું, પણ એ બેબાકડી બનીને બોલી ઉઠી, ચોરી? એને પણ ખબર ન પડી કે પોતે આવો ઘા કેમ કરીને એ કરી શકી, પણ ઘા થઈ ગયો. વગર બોલીએ મુંડી હલાવીને રામાવતારે હા પાડ્યો. કાલીને તમ્મર આવવા લાગ્યા. સાંજના સમયના અંધારા સાથે ચાલીમાંથી આવતી ચૂલાની ધૂણી જાણે ગોટે ગોટે ગુંગળાવતી હોય એમ એને લાગ્યું. તમે તમે કોઈ જાણે છે આના વિશે? વગર બોલીએ મુંડી ધૂણાવીને રામાવતારે ના પાડી. મેનેજર સાહેબ જાણશે તો? અને કાળી ઘેરી કલ્પનાઓ કાલીને સતાવતી ગઈ.
બદનામી, બેકારી, જેલ, એ કયા શાહુકાર છે? ગંભીર બની ગયેલો રામાવતાર ખડખડ હસી પડતા બોલ્યો, કેમ કયા શાહુકાર છે એટલે? પાગલ છે તું તો, એમના ધંધા હું જાણું છું. ખોલીનું તાળું ખોલીને રામાવતારે કમાડ ઉઘાડ્યું. અહીં તો અંધારું પૂરા દળકટક સાથે ઉતર્યું હતું. દીવાસળીથી લાલતેન સળગાવતા રામાવતાર બોલ્યો, એમનું જોઈને જ શીખ્યો છું, અને એવા પૈસાથી તમે મને હરિશ્ચંદ્ર ફિલ્મ બતાવી? જો આપણે જોવી તો હતી 420, પણ ટિકિટ ના મળી એમાં આપણે શું કરીએ? અંધારા અને અજવાળાએ અડખે પડખે રહેવાની સમજૂતી કરી લીધી હતી. આમ સમાજમાં કહેવાતા ઉપલા વર્ગના લોકો, કહેવાતા સત્યવાદી અને સુધરેલા લોકો કેટલા પ્રામાણિક અને કેટલા સાચા છે એની ખૂબ સુંદર રીતે આ વાર્તામાં રજૂઆત થઈ છે. લેખકે એક ખૂબ નાનકડા પ્રસંગમાંથી એક સુંદર વાર્તા રજૂ કરી છે. આશા રાખું છું કે તમને આજની વાર્તા પસંદ પડી હોય. સોમવારે આપની સમક્ષ એક નવી વાર્તા સાથે હાજર થઈશ વાચિકમમાં. તો સાંભળવાનું ચૂકતા નહીં, બપોરે 3-4 ઓનલી ઓન FM 95 રેડિયો 1. તમારી સાથે હું છું પૂજા, 100% રેટ્રો સ્ટેશન પર.